આ તો બોલ્યો ઝાટકે ભગન ઉપડે છે મારા. તો આજે અમારા એવા ભગતના બાપુ એટલે કે ભુદ્રોબા જેમનું સુખે સુખે અવસાન થયું છે અને આમ તો નખુદિયા હતા, કોઈ હારા તો હતા નહીં, તો એમના વતીને અમે મનોરંજન ભજન તિથિ રાશિ છે. આ કહેવત છે કે રેડીમેડની દુકાનમાં લુગડા બધાયના માપના મળે પણ પહેરી ના લેવા, તો આ બસ મનોરંજન માટે રાખવામાં આવ્યો છે. તો કોઈ તમારે મન ઉપર લેવો નહીં, કોઈનું પર્સનલ અમે કરતા નથી. બાકી આની અંદર ભજન એ આવશે ને ભોપા પણ આવશે અને બધું આવશે. તો હવે હું કરીશ નોંચીક મારી બેગ કડિયું ચાલુ, તમે બળી ધ્યાનથી સાંભળો. ગાતા પડો. અબે સાલે માફ કરજો. લાટકે ભગન અંકે ઘરની પાછળ આંબલો એક કુકરે મેલ્યો હેડો મારા દાદિયા સમાધાન આખા નોમના હવલદાર. એ ઘરની પાછળ કુકડો એ કુકરે મેલ્યો હેડો મારા દાદિયા સમાધાન આખા ગોમના હવલદાર. કુકરે મેલ્યો હેડો મારા ભગતને ઢીંકામાં પાડો મારા દાદિયા સમાધાન આખા નોમના હવલદાર. એ પાભર ગોજો આખી બજાર ગોજો ઢીંગતો ના મળ્યો દાદિયા તમારે દાર આખા ગોમના હવાલદાર. ઘરની પાછળ આંબલો એક કુકરે મેલ્યો હેડો, ઘરની પાછળ આંબલો રે કુકરે મેલ્યો હેડો મારા દાદિયા સમાધાન આખા ભગતના હવલદાર. મારા દાદિયા સમાધાન દિલની ધડકનમાં નામ છે તમારા આવી જાને જોઈ લે સુહાલ અમારા. ઉભારો દાદો ઉલડી ગયો છે, ભજન ગાવાનો છે, ક્યાંથી આવ્યો છે? સંત છે કે નંદ છે? અલ્યા પણ આ તો ભજન હતો ભારો ભારો બીજો ભજન ચાલુ કર્યું. બીજું ચાલુ કર, બીજું કર. અલ્યા આવું ના કરે હાથ પ્રેમ કરનારા ક્યાં ભૂલા પડ્યા. અલ્યા એ શું થયું? ભજન ગો ભજન, બે વફાના નહીં. દિલ તોડીને દગો કર્યો મારખાને તો હગો કર્યો જિંદગી કરી નાજી મારી રમણ ભમર. અલ્યા પણ મારો બાપ પાછો આવશે રે, તમે આમ ગાયો તો. અલ્યા પણ સોરી એ ભજન ગો ભજન. ફરી બીજી વાત સોરી ભૂલ થઈ ગઈ. હા ભજન ગા નકા હમણાં મારો બાપ પાછો આવે મટ ગાજો. એ જારે જાવો દગાડી જારે જાવો દુતારી જારે જાવો દગાડી જારે જાવો. અલ્યા આ તો આવો એ ભગત, બસ. તમે તો સંત છો કે નહીં? એ ભૂલી ગયા બાપ. એ સોડી હાથે કનું નોમ ખોતર્યું રે હાથું ગઈ છે તારા તારા કેરી મેલવા આવું અલ્યા તો ભજન ગા. મને તો લાગે છે આ બે વફાનો સિંગર પકડીને લાયા છો તમે. ભૂલાઈ જવરાય. બળ્યો ચિયુક દિલ તોડીને ગાતો એવું લાગે છે. ભજન ગાવા તો આવો. મનનો મોરલીઓ રચે તારું નામ મારી ઝૂંપડીએ આવો મારા રામ. મનનો મોરલીઓ રચે તારું નામ મારી ઝૂંપડીએ આવો મારા રામ. એ તમે નહીં આવો તો અમેરી થઈ જાય મારી ઝૂંપડીએ આવો મારા રામ. તમે નહીં આવો તો અમેરી થઈ જાય મારી ઝૂંપડીએ આવો મારા રામ. અને હવે ભાઈ આ બાના યાદમાં એક જોરદાર મારે ભજન ગાવું છે. આહાહા. પણ કેવું બરાબર. અહીં મળ્યા એવા ઉપર ના મળતા અહીં મળ્યા એવા ઉપર ના મળતા એ ઉપર મળો તો ઓળખાણ ના કાઢશો. અહીં મળ્યા એવા ઉપર ના મળશો અહીં મળ્યા એવા ઉપર ના મળશો ઉપર મળો તો ઓળખાણ ના કાઢશો. એ બા એ ભાઈ ઉભા રહો. શાંત ઉભા રહો. મારો બા ખાઈ પીને જોશે
આમ જો એમાં અમે હાથ રાધી છે તો તમને જેનું રોગું આવે તમે ભગત રોવો મત આપણે ભગત ભજન ગો હે મને એ લાલ પીળી લાઈટો કરો લાલ પીળી લાઈટો કરો આવો સંત મારે જોવો એ વાટો છે કે ડુંગરો છે જીવતો છે કે મરી ગયેલો છે ગોઠીનો બા માર જોવો છે ભગત હો અમારા બા હા વે હા. અમે રાતે ખુશીથી મેલ્યા હા ભલે જાવ હોય એટલે અમારા બા કહેવાનો મતલબ હારા નતા જેટલી અમારા 700 વીઘા જમીન હતી હા. અમારા બાએ કરી લાવી છે બધી તળિયા ઝાપટ ઓહો તમારે જોવા હોય તો 750 વીઘા જમીન હોય તો બોલાવો પાછા જોઈ લો ભારો તો તમારે આવો દગો મળે એના માટે જબર ભજન મસ્ત યાદ તો તમે એવું ભજન ગો હા. તેમાં અમારા બાનું હરેક કામ અંદર આવવું પડે હા. જેટલી વેસી હા. તેમ વેસી અને ચેમ જોત તૈડ બોલાવતો એ બધું અંદર તમારે ઉચ્ચાર કરવાનો છે પેલું તો તમારા બા માટે જ ગમ ભરું હા રાવાજો બેવફા તને દુરથી સલામ બેવફા તને દુરથી સલામ દિલ તોડીને દગો કર્યો પારકા થતો હગો કર્યો જિંદગી કરી નાસી મારી રબડ ભમણ એ જારે જાવો જગાડી જારે જાવો દુદારી જારે જાવો જગાડી જારે જાવો દુદારી બેવફા તને દુરથી સલામ બેવફા તને દુરથી સલામ અલ્યા તારા બાએ જિંદગી આખી જલસા કરી છે તારા બાએ જિંદગી આખી જલસા કરી છે 30 વીઘા નહીં તારી 50 વીઘા વેચી મારી છે એ નવી થાર લાઈ પછી બ્લેક ગાડી લાઈ બૈરો ગાજો પેલો બીજો ત્રીજો ચોથી બૈરી લાઈ જિંદગી કરી નાખી તારી રમણ ભમણ હપ હપ જબર ગાય ઓ બળ્યું ઓનું લાય આલ્યું બાર તો ગતું ટાઢું આલ્યું નથી